આજ તારીખ 15 નવેમ્બર, ગામ કોઠી. ઇન્ટરવ્યુ. કાકા, તમારું આખું નામ બોલો. નરસિંહ બાપુ. નરસિંહ બાપુ. હા. અને તડવી. હા. તમે કઈ ગામના? આને મેં ગામ કયું? ના કોઠી. કોઠી. હા. તમારી ઉંમર કેટલી? ઉંમર કેટલી હે? હોળની અક્ષર પાછ. 100. હા. 100 પૂરા? હા. તો તમારો જન્મ ક્યાં થયો? જન્મ અહીંયા અહીંયા થયેલો? હા. ત્યારે તમે જમીન હતી તમારે ઘરે પાસે? હા. કેટલી? તને નંબર હે હું તો થાન મેં નંબર હે. કેટલી જમીન? હા. જમીન તમે નંબર હું તો 3 નંબર હતા. હા. કેટલા એકર જમીન? હા. એક ને બે. એક ને બે. 5 નંબર હોતા. હે? હવે છે જમીન તમારી પાસે? હે. કેટલી? 2 બાર છે. 2 બાર છે. સારું એક. સારું એક. 4 એકર. 2 ભાઈ વચ્ચે? હા. એટલે એ પોતાની છે કે સંપાદન થઈ ગયેલું છે? ના, પોતાનું. પોતાની. હા. પણ આ તમારી જમીન સરકારે લીધી કે? હા. લીધી? હા. શેના માટે? ને પ્રોજેક્ટ માટે. પ્રોજેક્ટ માટે? હા. કેટલી એકર લીધી? કેલ 2. 9 એકર. 9 એકર પ્રોજેક્ટ માટે લીધી? હા. અને કેવી રીતે લીધી? હા. એમ કરીને લીધેલ. હાઈ સોળસો ને પ્રોજેક્ટ માટે લીધેલી. તમને યાદ છે કઈ રીતે લીધી? તમે હતા? હા. તો કઈ રીતે માપવા આવ્યા હતા? કઈ રીતે લીધી? અને સારકું પોતું એમ કરીને ઠગાવી કરેલી. ઠગાવીને લીધી? હા. એટલે કઈ રીતે ઠગાવ્યા? સારું લીવે એમ કે. અને પછી કેટલા પૈસા આપ્યા?
ઉભા પકન નીળું આવવાને એમ કહે ને નીળું આવવાને એમ કરે ને ઊભો પાક લીધેલો હો જવાહરલાલ નહેરુ હો હો એમ કહીને હો પછી ને પછી ઉગ પાક આલેલો ઉગો પાક ઊભા પાકનો હો એમ કરીને લીધી હો તો તમે સહીઓ કરી હતી હો કઈ રીતે ઓગો પાક આવે એમ કહે ને આમાં એમ ને ખરે ઠગાઈ ગઈ ઠગીને હો પછી તમે લડત કરેલી કઈ હો શું કરેલું બધે કરેલું શું કર્યું કોણ પેલા તમે પૈસા મળેલા હતા હારી ગયેલા ને ઓછા પૈસા કોરટ કરી હો એમ હો કરો કાકી તમે આવતા રહો, સોનીબેન હો એ મેરી જાતે પણ એટલે જ ધ્યાન જે બી જાણતા હોય આવતા રહો તમે. નહીં નહીં એમને યાદ એટલે નથી. એ મને પેલો તમે મદદ આવતા રહો અહીંયા. હો હો એ પાછું મને પહેલેનું જ જણાવવાનું હે જે પહેલું જેલું થયેલું તે. હારી શોધાય ને જા જા બે હે બે હે તમારું આખું નામ બોલો સોનાબેન બાબુ કયા ગામના અમે કોઠી ગામ કોઠી અને તમારી ઉંમર ઉંમર 50 વર્ષ 50. તમે આમ લગ્ન કરીને આ ગામમાં આવેલા કે લગન કર્યું પહેલે આ જમીન ગયેલી એટલે પછી ના આ અમારા જેઠને એમ તારીખોમાં જતા હતા જવાહર નહેરુ આવે એમ કરીને એ કહેતા હતા તે કેમ એટલે ઊભા પાલનો વટર 60 રૂપિયા 40 રૂપિયા જુવાર બાજરી બલોલા પરવા હારું બધું કટિંગ કરી નાખ્યું જે ઊભા પાલનું વટર આપ્યું એમાં જ સરકારે બધું જોગવડ કરી લીધી પછી કોલેરી બાંધવાનું ચાલુ થઈ જ ગયું એટલે એમ ચાલુ થઈ જ ગયું એમ કરતા કરતા બધા હવે આપશે એમ જ રહ્યા આજ સુધી હજુ કશું આપ્યું નહીં તહાના અમે 6 ગામના બધા તૈયાર થયા લડત કરી એટલે પછી એટલે શું તમે કઈ કહેતા હતા કે કઈ જમીન લઈ લીધા પછી કઈ કેસમાં જતા હા જતા હતા બધા એટલે શું કેસ હતો? ભરૂચ કે કઈ ભરૂચ જતા હતા એક કેસમાં પછી એ કેસમાં હારી ગયા હારી જ ગયા એટલે ભરૂચ કેસ કરેલો ભરૂચ જતા હતા ભરૂચ ક્યાં કઈ સાલની વાત છે કઈ યાદ છે તમને જમીન ગયા પછી કંચને કે કઈ સાલની આસપાસ કંચને કે 65 ની કઈ સાલ ના કેસ કેસ 65 ની અંદર એ તો જમીન લીધેલી પણ ત્યાં પછી લડેલા ને ભરૂચ ભરૂચ કેસ મૂકેલો 65 ની આસપાસ 65 ની આસપાસ મોટી સાલમી બોલ ને તો કેસનું તમને યાદ છે ભરૂચમાં કરેલો ત્યારે તમારું લગ્ન નહોતું કઈ વાંધો નહીં પણ યાદ તો સાંભળેલું તો હા હશે. સાંભળેલું અમારા જેઠ હતા એટલે કેસ હારી ગયેલા પછી પછી તાના જમીન બારામાં કશું ના આપ્યું અમને એ કેસ હારી જ ગયા પછી જે ઊભા પાલનો વટર આપ્યું ત્યાં પછીનું કચ્છું આપ્યું નહીં 60 40 રૂપિયા
એક જ ના આપેલા જુવાર બાજરી બધું કટિંગ કરેલું ત્યાં પછી તાનો રહ્યું પછી અમે 100 ગામ બધા અમે ભેગા જ થયા કપિલાબેન અંબાબેન બલીબેન હતા જસીબેન હતા બહુ લડત કરી અમે શું લડત કરી શું જમીન બાર જે બહારના આવે ત્યાં અહીંયા આવેદન પત્ર હાલવા જઈએ આવેદન પત્ર હાલવા જઈએ એટલે અમને પોલીસ જવા ના દે પોલીસ જવા દે પછી અમને જા એટલે એ આયા મુખ્યમંત્રી હતો અમરસિંહ ચૌધરી તે આવ્યા એટલે અમને ના જવા દીધા એટલે પછી અમે તો હામાં તમારી વિશે નથી આવ્યા એમ કીધું આમ જ જાય એટલે ત્યાં અમે અમારી વિશે ના આવ્યા તા તમે આ કેમ આવ્યા એમ કરીને પછી જબ્બો પકડ્યો એટલે પીએસઆઈએ બહુ માર માર્યો આ હાથ ફાડી નાખ્યો એક ભાઈને ખૂન પડ્યું ચંપાબેનને આવ્યો એમ કર્યું ને વાગજાના ભૈટીઓને ટમર આવી એટલે અમે દવાખાને લઈ ગયા ત્યાર પછીના એ કેસ થયા એટલે કૈલાસબેન હજુ એ કેસમાં અમે જઈએ એટલે લડત કરી પછી અમે પાછા પત્રિકામાં આવ્યા એટલે અમને તઈ હોતે ઘેરા પુલિસે ઘેરા એટલે અમારા બધોના નામા લખી ગયા અમે બધા જેલમાં ગયા ને અમારે આજ સુધી હજુ અમારે તારીખો કેવડિયા વાગડિયા ગોરા અંબાબેન મેની પીટી અમે આજની તારીખ સુધી હજુ અમે તારીખોમાં જઈએ કરશનભાઈ પછી ના એટલે શું માંગ શું હતી અમારી જમીનની માંગ હતી જેવી રીતે અસરગ્રસ્તને આપ્યો એવી રીતે અમારી જમીન તમે ડૂબણ મેં ગઈ નહીં તો અમારે બાંધકામમાં લીધી તો અમારા બાંધકામમાં લીધી તો તમે અમારે એ બાંધકામમાં તમે ડેમ બનાવ્યો એમને એમ કંઈ ડૂબણમાં લઈને થોડો ડેમ બનાવ્યો તો પહેલાં અમારી જમીન લઈને તમે અમારા જમીનમાં મકાના બાંધીને તમે ડેમનું બાંધકામ કર્યું બાંધકામ પૂરું થતું આવ્યું તો માણસોને અસરગ્રસ્ત ગઈના તો એવી રીતે અમારી એવો હક માંગણી કે તમે એ લોકોને અસરગ્રસ્ત ગઈના તો અમારી બાંધકામમાં લીધી તો અમને પણ તમે અસરગ્રસ્તનો લાભ આપો અમને અમારા ભણેલા છોકરોને નોકરી આપો અમને જમીન આપો જેવી અસરગ્રસ્તને આપ્યું એવું પણ અમને જોઈએ એ અમારી માંગણી ને જ્યાં અમે જઈએ તો અમને પોલીસવાળા કામ જવાના દે મુંબઈ હદે મને જેલમાં પૂરી દીધા દિલ્હી જ્યાં તાહરે પોલીસવાળોએ એ કરાવી તા પછી અમારે આયન જામ અમારા છોકરોને માર્યા અમે આવેદન પત્ર આલવા મોકલ્યા મેઘાબેનનો હતો તો પછી પઠાણે મને ત્યાં જઈ એટલે મરસું જોઈએ એમ કીધું પછી મેં કીધું મરસું તો તારી મા બોન ખાય મેં મરસું ખાવા વાળી નથી એટલે મને અતુલભાઈ કંઈ માસી લઈ કરે મેં કીધું નહીં લીકડું મરસું ખાવાનો જવાબ જોઈએ મને મરસું એટલે કોણ ખાય તારી ઘરવાળી ખાય તારી મા બેન ખાય મેં મરસું ખાવા વાળી નથી મેં મહેનત મજૂરી કરીને જીવશા એટલે બધી પોલીસ મને ચક્કર ઘેરી લીધી એટલે પછી પાછા અમે કેવડિયા ગયા પછી આવ્યા તાના પાસે અમારી લડત અમે બામણી હદે જઈતા બધું એટલે અમારું એટલી માંગણી છે હજુ પણ અમે આ લડત મેં ને કોર્ટમાં અમે ચાલુ જ છે તો સરકારને એટલું જણાવવાનું મુખ્યમંત્રી અહીંયા આવીને જાય અમારી જમીન ઉપર ભાષણ કરે તો ડેમ પૂરો થઈ ગયો તો પછી અમને શું આપે અમારી પણ બાંધકામમાં જઈએ એટલે અમને પણ જમીન હાથે જમીન આપો ભણેલા છોકરોને નોકરી આપો જેવી રીતે અસરગ્રસ્તને આવેલું તમે કંઈ ડૂબણમાં રહીને કામ નથી ચલાવ્યું ડેમનું તમને પોલીસે કેટલી વાર તમને પકડ્યા હશે અમને બહુ પકડ્યા અમને રાજપીપળા લઈ ગયા દેવરિયા ઉતારી મૂક્યા ગડેશ્વર ગ્રાઉન્ડ મેં અમને જીએ એટલે ધરપકડ કરીને લઈ જાય અમને તો થવા ના દે કોઈ મોટો અધિકાર આવે એટલે પોલીસ અહીંયા આખા શહેરોની મંગાવી લે અમને પકડીને ગાડીઓ મેં બેહીને લઈ જાય એક ફેરા દેવરિયા પછી ડેડિયાપાડાની આજુબાજુમાં લઈ ગઈ તા એટલે અમને
જમીન બાળા હારું અમને સરકાર બહુ હેરાન કરે. પકડીને અમને એ જો કેમેરા લીધા, કેમેરા લઈ એમ કરીને લેડીઝ પોલીસ હોય ને બધા પોલીસ કરી ગયા. પછી ઠેર ગાડી લઈ આવ્યા. ગાડી લઈ આવ્યા એટલે કેમેરા લેતા પછી પસવાથી 4 જણો બઠવાર ભરી, બઠવારો ભરીને હાંતા ડબ્બામાં ભર્યા. ડબ્બામાં ભરીને એટલે મને અમને પાછા લઈ ગયા. આ કેવજે આવે કોઈ અમે પત્ર આલવા જઈએ એટલે મને એવું કરાવે ને. મુંબઈ હો લઈ ગયેલા. મુંબઈમાં કેમ ગયા હતા તમે? મુંબઈ હો આ બધું આ જમીન બારા હારું ત્યાં હડા પકડીને જેલમાં લઈ ગયેલા. તમને બીક ના લાગતી? ના, આપણી જમીન લેવાનું હાની બીક લાગે. લઈ જાય તો આપણને પૂરી દે. પછી અમે આવતા હતા કરશનભાઈને બેરા ઘોડા લગાવ્યા. પોલીસ વાળાએ ગુંડાનો માર માર્યો. અમને રસ્તા માર્યા. ઘેરે આવતી હતા તારે માર્યા પાછા. અમને બીક ના લાગે. આપણી જમીન લેવાની, આપણા છોકરા કેવી રીતે જીવે. અમે તો આ ડેમમાં જ્યાં કામેથી આવીને અમે છોકરા કેવી રીતે ભણાવીએ. વાસોના ઘચે લોકોના જે અમારી જમીન હતી એ સરકારે લઈ લીધી. તો પછી અમારે છોકરા કેવી રીતે જીવડાવવાના? કઈ રીતે જીવડાવતા? કેવી રીતે અમે તો આ કોઈ મંજૂરી તેરે તઈ જઈએ, ડેમમાં જઈએ, પછી આવીએ સાંજે નાઇટમાં જઈએ તો સવારે આવીએ તો ઘરનું કામ કરીએ. કોઈ વાસોના ઘસવા કે તો તઈ વાસોના ઘસીએ, કપડાં ધોઈએ. તો અમારા છોકરોને અમે તમે વાસણ કપડા કરવા ગયા? હા ગયેલા. ક્યાં? કોલેરીમાં સાહેબોના નામાં ના જાણીએ. તો પછી કચરા પોઠું કરવાનું, વાસણ ઘસવાનું, કપડાં ધોવાનું. પગાર આપે તારે તો ઓછો પગાર, 60 રૂપિયા 70 રૂપિયા બધું કામ કરીને આવીએ. તો પછી અમારા છોકરાઓને અમે કપડાં લઈ આવીએ, ભણાવીએ. જમીન થોડી રેલી તો ભૂન નથી રવા દેતા. ભૂન ખાઈ જાય એટલે પછી મંજૂરી કરવું પડે ને. આજ સુધી અમને સરકાર હજુ જોતો નથી. તાના આમ જ ખાલી મંજૂરી જઈએ. જવું પડે, રોટલા ના હોય એટલે આપણા ઘરમાં. આ કોઠીની બહેનો તમે એકલા લડતા કે બીજા બી લડતા? અમે બધી આ કોઠીની બહેનો ભેગ્યો થયો. બલીબેન, બસીબેન, નાનીબેન, દામીબેન, ભાણીબેન, સનીબેન, ભનુબેન, મારું નામ સોનાબેન. અમે બધી બહેનો ભેગી થઈએ. બધી ભેગી બહેનો થઈને અમે બધા કાર્યકર્તા ભાઈ હોય એટલે ત્યાં અમે સાંજે મિટિંગ કરીએ. પછી અમે જઈ મોટા અધિકારીઓ આવે ત્યાં જવું પડે. જઈ મિટિંગો હોય ત્યાં અમે જમીન સારું જવું પડે. 2 વાર દિલ્હી જઈ આવ્યા. તો આ બધી બહેનોને લડવાની હિંમત કેવી રીતે આવી? હિંમત એટલે બહુ હિંમત આવી જાય. મોટા પોલીસ વાળા હોય તે અમારે તાકાત બેન અમને મારી લાખે તા કઈ નહીં. અમારી જમીન જતી રહે. વહેન અમારી પ્રજા કેવી રીતે જીવે? અમે જાણે તાકાત ના રાખીએ તો પછી અમને સરકાર ઘરોમાં આવીને મારી જાય. લડત તો કરવું પડે. અમારા ઘરમાં પોલીસો ભરાઈ ગઈ હતા. અહીંયા કાર્યકર્તા છે બધા. અનુનાબેન હે, ભદ્રાબેન હે, ઈશ્વરભાઈ હે, મેઘાબેન હે, એમ કરીને લેડીસો પોલીસો અહીંયા માયના અમારા ઘરમાં. પછી અમારા ઘરમાં ફેંકી જાય એટલે ભાણીબેન હે એને ધક્કો માર્યો. કેમ અમારા ઘરમાં તમે ઘૂસી જાવશે? અહીંયા અમારે શું છે? ચોમાસામાં વરસાદમાં બેન અમને ને અમારા છોકરા તો બધા કોટીરે ભાગી ગયેલા. પોલીસ બધી ફેંકી ગયેલી ઘરમાં. અહીંયા માય આખી કોઠીમાં આ ફજામાં માય ના કઈ 500 પોલીસ. પછી છોકરામાં બીન ભાગી જ જાય ને. પછી મેં રસો પાસે તાના નિહાને પાણી ભરવા જતી હતી એટલે શંકર કાકાના ઘરમાં રાયડું નિશાળમાં ગયું એટલે પોલીસ બહુ આવી. એટલે રમેશભાઈ તે નાહી સુઈટા એટલે નાહીને સુઈટા પકડી લાવ્યા હાથે. પકડી લાવ્યા એટલે પછી એ તો બહુ ઢળુજો રમેશજી સંગ ઢળુજે એટલે એની મમ્મી હો પાછી બી ગઈ. બહુ પોલીસ આવી નાહી છૂટા. મેં કીધું કેમ નાહી છૂટે? મેં કીધું કેમ મારા છોકરાને કઈથી પકડી લાવ્યા? મારા છોકરાને શાકભાજી લેવા મોકલ્યા. તમે આપશો મને શાક? હમણાં મારા છોકરાને ડેમ સાઈડ જવાનું છે. પકડી લાવ્યા એટલે પછી સોરી મૂક્યો પોલીસવાળાએ. મેં કીધું અમારા અંદર ઘરમાં નથી પ્રવેશ થવાનું એમ. એટલે શાક લેવા જામે એટલે તે બીજા છોકરોને પકડી લીધા. તે છોકરોને હું સોરી મૂક્યા એટલે તે રમેશને પછી સોરી મૂક્યો.
ઘરમાંથી છોકરા જ્યાં જાજરે જ ગયેલા અંબાઈ ગયેલા તેમને બધોને પકડી લે, જેટલો દેખે એટલોને પકડી જ લે. બધોના ઘરોમાંથી છોકરાવા ઘૂસીને નાહી ગયેલા, કોઈ છોકરું ના મળે, બૈરું ના મળે. પછી અમારે હીરીબેન હતી, તે કીધું કે કેમ અમારા ગામની અંદર તમે આટલા બધી પોલીસ ઘેરા, તમે તો સરકારે ટોપા આપ્યા, બંદૂકો આપ્યો, ભેરવીને તમે તો અહીંયા અમારા ગામની અંદર ઘૂસાઈ જાય, પણ અમારા છોકરા આવી ગળતી એલી મેં ખારી અને અત્યારે નંદી છે, કદી તણાઈ જાય તો તમે જવાબદારી રાખશો? તો અમારા ગામમાંથી ભાગી ગયેલા. અમે બધી બહેનોએ ભગાડેલા ને જે બીવાવાળી બહેનો એ તો નાહે જ, પોલીસ આવી એમ કહીને અંદર થઈ જાય, પણ અમે નહીં બીજ્યો. અમે કીધેલું અમારે તો નંદી અત્યારે નંદી છે, છોકરા તો નદીની અત્યારે કોટીરોની અંદર તો બધા ઘૂસાઈ ગયેલા. તો પછી છોકરું કદી પાણી આવે ને વરસાદ વરે તો ખેંચાઈ ના જાય. એટલે અમે બહુ લડત કરી, બહુ તાકાત રાખી. અમે છ ગામની બહેનોએ બહુ તાકાત કરી જમીન હારું. આવી રીતે અનેક વાર પોલીસ આવતી, કેટલી વાર આવતી ખાસી 2-4 વાર પોલીસ આવી કોઠી ગામમાં? ગામમાં 2-4 વાર આવી. તો કઈ રીતે ભગાડતા તમે? આવી જ રીતે અમે બધી બહેનો ટોરે વળી ગઈએ. હા, ખેતરોમાં હોય પોલીસ આવી એમ તો અમે બધી બહેનો દોડી આવે. કોટી એ હોય, કોઈને ગાય હોય, બકરી હોય, તે ચાટતા હોય ને, તો પછી બીજા છોકરાઓ બધા નાહી આવે, ભાગી જાય કે આપણા ગામની અંદર પોલીસ આવી એમ. પોલીસ શું કામ આવતી હતી ગામની? શું કામ? એટલે જે કાર્ય કરતા હોય તેમને હોજી હોડીને લઈ જવા. અહીંયા જ છે એમ કરીને બલીબેનના ઘેર ને બસીબેનના ઘેર એમ બધી ચક્કર ફરે બધુંના ઘરમાં. એટલે પછી છોકરાઓ નાહી જાય. કાર્યકર્તાઓને પકડી જતા? હા, પકડી જતા હતા. પછી તો અમે અંદર પ્રવેશ ના થવા જઈએ અમારા ઘરમાં. આપણા ઘરમાં કેમ આપણે પ્રવેશ થવા જઈએ? એમ પછી અમે ઓફિસે જ ગયા કોલેરીની અંદર 80 ને એમ કે અમારી આટલા વર્ષ થયા જમીન જેલી, તમે અસરગસનું બધું કરો તો અમારું પણ કરો. એટલે પોલીસ આવી, પીએસ આવ્યા. કેમ? પરવાનગી લાવ્યા અમને. ત્યાંથી અમને ઘેર લીધા બધોને, બગીચાની અંદર બધી બહેનોને ઘેરી લીધા. પછી અમે કીધું હા અમને તમે એવું પરવાનગી લાવ્યા એમ જેદાર અમારી જમીન તમે લીધેલી, પીએસઆને અમે કીધું જાણે અમારી જમીન લીધેલી તેડા અમારી કને તમે પરવાનગી લીધેલી. એટલે અમારી તાકાત છે, અમારી સત્તા છે, અમારી જમીનમાં ઓફિસો છે, અમારી સત્તા તાકાતને લીધે અમારે કે એસી એક્શનને કહેવું પડે. એમની બી તાકાત છે કહેવાની આગળ સરકારને રજૂઆત કરવાની. એટલે અમે બહુ કર્યું બેન. પછી પીએસઆ હતો તે ગાજો 5-6 વારીને બેનો તમે જતો રહે. પછી ના મને એસીએ કીધું કે 2 વાગતા તમને જે તે કહીએ. પછી અમે ત્યાં ઓફિસમાં બધું જ તાના અમને કંઈ જવાબ ના આપ્યો. એસીએ કીધું તાના અમે બધા પાછા ઘેરે આવતા ગયા. તે ફેર અમને પોલીસે પણ નથી ચાલો ગાડીમાં બેસી જાવ કે એમ કચ્છું નહીં કીધું. જાણે કેટલા વર્ષથી લડો છો તમે? ખાસા વર્ષ થઈ ગયા, 10-12 વર્ષ, પછી 30 વર્ષ થઈ ગયા. પછી 30 વર્ષ થઈ ગયા બેન અમારી લડતના. તો થાક ના લાગે? ના થાક લાગે. તમે હમણે કેવ એટલે અમે હમણે અડધી રાતે અમે કેનો બાંધી દઈએ, અમને થાક ના લાગે. ને અમને પુલિસ ભાગાના બીક લાગે, અમને ગોળી માર દે તેવના બીક લાગે, અમને કઈ ના ધાક લાગે. 1000 પુલિસ હોય તેવના અમને ધાક લાગે. તાકાત રાખવું પડે. તાકાત ના રાખે તો પછી આજ સુધી કશું જ ના કર્યું. અમને ના થાક લાગે. અમે રાત્રે કારી રાતે જ્યાં કહેતા અમે બેન તૈયાર છે લડવા. ગામના એટલે બેન અમારે જમીન હારું માણસો એટલે બધે જ લીકડે બધા. અહીંયા બહેનોની તાકાત કેટલી હતી? બહેનોની તાકાત એટલે બહેનોની તાકાત બહુ ઘણી તાકાત. ભાઈઓ કરતા બહેનોની વધારે તાકાત. કઈ રીતે? કઈ રીતે એટલે અમારે આ જમીન આપણને મળવું જ જોઈએ ને સરકારને આપણે રજૂઆત કરવી જ જોઈએ એમ ને આપણું થવું જ જોઈએ.
આપણી જમીન જાણે લીને ડેમ બનાવ્યો ને એ લોકોને પાણીનું સંરક્ષણ કરીને અસરગ્રસ્ત ગઈના કીડી મકોડી કુકરી ડૂબી એમ કરી તો આમે પણ જમીન જ આપેલી છે, આમે પણ બાંધકામમાં જમીન આપી, એટલે અમને પણ તમે અસરગ્રસ્તનો લાભ આલો એ રીતની અમારી તાકાત, એટલે મને બહુ તાકાત. 6 ગામની બહેનોએ તાકાત કરી. અમે માણી બીલી હડે બહુ અંબાબેન, કપિલાબેન, જસીબેન, બલીબેન, બધા એમની બહેન બધી બહેનો બહુ બહેનોએ તાકાત કરી. ભાઈઓએ હો તાકાત કરી, બહેનોએ તાકાત કરી. અમે ગટી હેલીમાં જતી હતા, માથે વરસાદમાં જતા હતા. માણી બીલી બહુ જ જાપ. અમારી જમીન તઈ એ લોકો બધા આવે, ડૂબે એટલે એ લોકો અમને બોલાવે મંડકમાં, એટલે પછી અમારે હો જવું પડે ને એ લોકો પાછા અહીંયા આવતા હતા મંડકમાં, એટલે અમારે જવું પડે. હા, તકલીફ ન પડતી તમને રસ્તે વરસાદે જવાનું, ગામે ગામ ફરવાનું, પોલીસ આવે? તકલીફ પડે બેન, વરસાદમાં ભીનાઈ જવાય, પછી રાત્રે કાકેરમાં કોઈના ઘરમાં નંદીની નજીકમાં અમે જ્યાં, પછી રાત્રે બધી બહેનો અમે ઊંઘી રહ્યો કાકેરે, તે ભાઈએ ઘર આપી દીધું અમને બધી બહેનોને જોઈને. પછી અમે ત્યાં રાત રહ્યા, રાત રહીને પછી અમે પાછી માની બેલી ગયા. તકલીફ તો પડે ને, કેમ ન પડે? ચાલતા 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 અમે જઈએ. કાકેરમાં રાત રેલા બધી બહેનો અમે કેવડિયાનો, પછી ના અમારે ગોળાના બધી બહેનો, તે ભાઈ હારા એટલે મને મકાન આપી દીધું. અમે ભોંય બધી પથારી ઊંઘી ગયા. સરકાર આજ આલે કાલે આવે, આલે જમીન, જમીન હારું એ માણસોની મંડકમાં અમે પણ જઈએ. ત્યાં જઈએ તો એ લોકો હો અમારી મંડકમાં આવે. દિલ્હી જ જ્યાં એટલે પછી અમને ગાડીમાં પોલીસે ઘેરા, ચાલો ઉતરી પડો અહીંથી, આમ ડંડા લગાવે. અમે પછી બહુ બોલ્યા દિલ્હીથી આવતા. દિલ્હી કઈ રીતે ગયા તમે? જમીન ત્યાં રજૂઆત કરવા. પણ ગયા કઈ રીતે? ગાડીમાં ગયા, ગાડીમાં. ટિકિટ લઈને? તમારી જોડે ઝપાઝપી તાં કેવી ઘૂસાઈ ગયેલા અંદર. આપણે પણ જમીન લેવા એટલે ત્યાં હું કા ટિકિટ લઈએ? આખું સંગઠન મેં, એટલે આપણે બી સંગઠન રાખવું પડે. એ પોલીસ આવે, પોલીસનો બાપ આવે, મરી જવાય તો એક ફેરા મરી જવાય, પણ તાકાત તો રાખવું પડે, તાકાત બતાવવું પડે આપણે જે હોય તે. પણ તાકાતવાના બને ના. અહીંયા પોલીસ આવે નાહીએ એ ના બને વાત, બને ના નાહીએ એ આરા પાડે કીધે. પોલીસને કહે કે તમારે મારવું હોય એટલે મારો ગોળી પણ લગાવો, અમે મરવા ભાગા, અમે બીટા નથી, મરેલા છે. જમીન તો તમે લઈ લીધેલી છે, અમારે શું જીવન કરવું છે? અમારા બાલ બચ્ચા તો જેવી રીતે આ હમણાં પંખી વીણી ખાય બેન, એવી રીતે જાણે આ ડેમ ચાલુ હતો, કોલેરી હે એટલે મંજૂરી કરીને ખાય, પણ જાણે ની જમીન હોય તો અમારા બાલ બચ્ચા તો કાં સુરતમાં ફરે. કેવી રીતે જીવશે જમીન વગર? જીવે કેવી રીતે જીવશે? અમે તો હતા ત્યાં તો ડેમમાં જ્યાં મંજૂરી કરી અને વાછોના ઘઈસા, પણ અમારા છોકરા કોના વાછોના ઘર છે? કઈ જમીન હે કઈ? પછી ને તો પંખીની પેટ ઉડી જશે ને હાંજે પાછા ભેગા થશે. એવી રીતે અમારા છોકરોનો વારો આવવાનો. જમીન હતી ત્યાં સુધી તો કરી ખાધી, પણ હવે તો જગ્યા અમારા બાળકોને અહીંયા પૂરજ બેઠેલો હોય તો અહીં એકી કરવાની જગ્યા નથી. અહીંયા અમારે કોઈને પણ કંઈ મળે ના, તો પછી અમારી બચ્ચોની દશા કેવી આવે? તમે વિચાર કરો. એમ કહેવા જાવ તો બેન આ રોજું આવે, કંઈ પણ ના જો. આ તો હમણાં મંજૂરી ચાલે, આ તો બાપ મંજૂરી કરે ને છોકરા ખાય. પણ જે આ બાપ હડે ને હમણાં તો એવું છે, બાપ કમાયતા બાપ ખાય, દીકરો કમાયતા દીકરો કમાય, એવું છે. બરાબરની વાત કરે. તો પછી હવે જમીન, અમારે જમીન તો કોઈ આમ વીંગું ના મળે માણસોને. એ બાળકો કેવી રીતે જીવશે? એ બાળકો તો પછી
સુરતમાં બૈરી કોણ ને છોકરા કોણ પોતપોતાના કામે જતું રહે ને હાજે ભેગા થશે એવી વખત આવશે. આટો વારવાની જમીન ના મળે, સરકારે બધી સંપાદન કરી લીધેલી. થોડી થોડી બચેલી છે તમારી? થોડી થોડી બીજોને કોકને ને કચ્છું નહીં બસેલી, તમારી થોડી અમારી બચેલી હે. પણ જે શંકર કાકા હોને હે એમને કોઈ કચ્છું ના મળે, સપટી ના મળે. ખાતર જેવી રીતે આ દાંટો કેરાયાની અંદર ને ઘુસાઈ જાય, કઈ ના મળે. ભલી બેન હોને દે કચ્છું ના મળે. છોકરું પંખીની પેટ પડી જુ, કોલેરીના ખૂણે અંદર ઝૂંપડી બાંધીને તે હમણાં ડેમ સાઈડ જાય, કઈ ના મળે. આ તો જેને બસેલી એને બસેલી હે, બાકી કોકને ના. તમારે કેટલી બચે? અમારે બચેલી છે. અમારી 10 એકર ને 9 ગુંઠા એટલી ગયેલી હે. 10 એકર ને 9 ગુંઠા એટલી સંપાદન થઈ ગયેલી. એના કેટલા પૈસા મળ્યા? એના પૈસા જે અમારા જેઠ હતા ને એ 60 રૂપિયા. જેવી જેવી જમીનના ને 40 રૂપિયા, 40 ને 2 પૈસા. જે મોરન ભોંય હે એના 40 ને 2 પૈસા આપેલા એમ કે, ને જે સારી ભોંય જેલી એના 60 રૂપિયા આપેલા. અમારા જેઠ તે જે જવાહરલાલ નહેરુ આવતા હતા એટલે જુવાર બાજરી તુવેરો શિયાળામાં આવ્યા એટલે બધો વાર મુકાવી દીધો. વાર મુકાવી દીધો એટલે એટલા સુકવણી તમને પછી આપીશું એમ કરીને એટલી સુકવણી કરી દીધી. એટલે નમરી ભોયમાં નમરું અનાજ હોય તો એના 40 રૂપિયા, 40 રૂપિયા ને 2 પૈસા. ને હારી ભોણીનો મોટું અનાજ એના 60 રૂપિયા. એટલી કિંમત આપીને આ હજુ આપ્યું નહીં. તમને વટર આપી દીધું, એ વટરમાં જ બધું ગણાયું. એ પછી બાંધકામ સાફ સૂફ કરીને બાંધકામ કરી જ દીધું. આજ સુધીનું કશું નહીં. તમારી કેટલી બચી છે જમીન? અમારી 3 એકર. મારે એકલાને 3 એકર ને 5 ભાઈઓ વસે 9 એકર બેસી. એ અમે વાવી ખાઈએ. પણ ભૂંડ કચ્છું ના રવા દે. વાવીને આવીએ ને પેલા દાણા મકાઈના લાખીએ ને તે હો ભૂંડ હોરકમ લગાવે એમ ખાઈ જ જાય. ડાંગર વાવીએ તો ડાંગરને હો ટોરી જ કાઢે રે. આ ભૂંડને ને કોલોનીને ને પ્રોજેક્ટને શું લેવા દેવાય? તો પેલાય હશે ને ભૂંડ તો. કોલેરી આવ્યા પછી ગંદકી સાફ સૂફ કરવા પછી મૂક્યા. એટલે શું કારણથી ગંદકી સાફસૂફ? ગંદકીના કારણથી. એટલે સમજી નહીં કેમ કરતા એવા ભૂંડ? સમજીને હો ને અમે એની હો બહુ રજૂઆત કરી. જે અમારી થોડી થોડી બચત જમીન હે તે અમે કલેક્ટર સાહેબને રાજપીપળા ગઈ હતા રજૂઆત કરવા. 80 એક્શનને રજૂઆત કરી. અમને એમ કે લોખંડની જારી એટલી જ મૂકી આપો એટલે ભૂંડ બંધ થઈ જાય. તે અમારું જે રેલું જમીન અમે વાવેતર કરી ખાઈએ તે અમારું હોય તો અમે ખાઈએ, અમારા બાલ બચ્ચા ખાઈએ. તો ભૂંડ કેવી રીતે આવ્યા અહીંયા? ભૂંડ પહેલા નહોતા? ના એ કોલેરી બનાવી એટલે પછી કોલેરી વાળા જ લાવ્યા. કોલેરી વાળા જ લાવ્યા. પેલા તો અહીં ભૂંડ જોવા ના મળે. ગામડામાં કેવા ભૂંડ બેન, એ તો શહેરોમાં ભૂંડ હોય. કોલોની વાળા કેમ લાવ્યા? કોલેરી સાફ સૂફ કરવા ગંદકી, કોલેરીની પાણી ગંદકીનું આવે ને એ સાફ સૂફ કરવા એ લોકોએ રાખ્યા. એ લોકોએ કોલેરીમાં રાખ્યા એટલે જે અમારા ખેતરોમાં એટલે કંઈ ઊભો પાલ કચ્છું નથી રવા દેતા. મકાઈ જુવાર બાજરી તુવેર ડાંગર મગ મરથ્યો જે ઓરે તે કોઈ સીટ નહીં. આપણે હવે મકાઈ થઈ જાય ને જઈએ એટલે કશું નહીં. 1 વાગે ઊંઘે ને 1 વાગે ખાઈ જાય. આ નરસિંહ કાકા 4 જણ હુવે. નંજી ખેતર હે તે 4 ખાટલા વારી ને 4 જણ હુવે. ટ્રેપ ફાતરા પાડ દે. 4 જણ હુવે ખૂણે ખૂણે. તો તમે આગળ શું લાગે છે, શું થશે? અમને તો હજુ સરકાર જો આપતા હોય તો અમને સારી વાત લાગે. હજુ અમારે આ ધરાના ચાલે જ છે. સરકાર કંઈ પણ અમને આપે તો અમારા બાલ બચ્ચોનું જીવન સુખી રહે એટલું હજુ અમારી આશા જ છે. ક્યાં ચાલે છે ધરણા? ધરાના કેવડિયા ઓફિસની આગળ.
લગભગ 2 મહિના થઈ ગયા. દોઢેક મહિનો થઈ જ ગયો અમારા ઢારાણા ચાલે. રાતન દિવસ બેસીએ શું કરીએ. અમારી આશા એ કંઈક કોઈ સરકાર આવે ને આપે, કોઈ સરકાર આવે ને આપે એવી આશા. પણ આજ સુધી ડેમ પૂરો થઈ ગયો. કોકને પણ ભગવાન વહી જાય ને આપે તો સારી વાત. એમ અમારા બચ્ચો હારું જ બધું. અમે તો જીવીલી કર્યા જેમ તેમ કરીને મહેનત મજૂરી કરીને અમારી ઉંમર થઈ. પણ અમારા બચ્ચોનો જો કોઈ પણ ભગવાન ઉતરે તો અમારા બચ્ચા સુખી થાય એવું અમારી આશા. કોઠી, કેવડિયા, ગોરા, વાગજા, બારફજા હજુ જે આશા ઉપર અમે ધારણા કરીએ. અમારે ભૂખર હજુ જીના છોકરા મેલીને હો અમે હજુ ઘર બધું ઘર બાર ઢોર ઢાક મૂકીને હજુ અમે ધારણા કરીએ. કોઈ કાર્યક્રમ તમને એકદમ યાદ રહી ગયો છે કે આ કાર્યક્રમ બહુ સારો થયો તો એમાં જેમાં તમે ગયા હોય કઈ યાદ છે? રાજપીપળા ગયેલા રેલી મેં. બહુ મોટી રેલી કાઢેલી. હા, મેઘાબેન, ટેટાભાઈ, ઈશ્વરભાઈ, પાસેના ભદ્રાબેન, નંદની બેન, અમે બધા રેલી એટલે બહુ ભારે. આ 6 ગામની રેલી રાજપીપળાની અંદર. તાના પાછા કોલેરીની અંદર રેલી કાઢી. કોલેરીની અંદર હું રેલી કાઢી. અમારું કંઈ થાય, અમારું કંઈ થાય એમ કરીને કંઈ ના કંઈ કાજ્યા તો કર્યું જ. પણ આજ સુધી સરકાર હજુ કંઈ કચ્છું જ નહીં હજુ કરતા. બાંધકામમાં આપી સરકારને હજી પહેલું વિચારણ કરવું પડે. પહેલી તો બહેનોમાં પહેલા તો લડત કરવાની કઈ આવડત કે શિખામણ કે એવું તો કઈ નિશાળમાં ભણાવ્યા હોય એવું તો નહીં. તો કેવી રીતે લડત કરવાની બધી હિંમત આવી? કઈ રીતે? મેઘાબેન આવ્યા, પછી અનુરાબેન આવ્યા, નંદની બેન આવ્યા, ટેટાભાઈ આવ્યા, ભદ્રાબેન આવ્યા, બધા આવ્યા. એટલે પછી અમે હાંજી બેસીએ. પછી બધી વાતચીત કરીએ. તમારી જમીન કેવી રીતે લીધેલી, તમે કેવી રીતે જીવશો અમને કીધું. એટલે પછી અમને એમ કીધું ને તમે બધી બહેનો ટોરે વરો તો આપણે સંગઠન થઈએ તો આપણે સરકાર હામાં લડત કરીએ તો સરકાર આપણને આપે એમ કરીને અમને પછી હિંમત આવી ગઈ. 6 ગામની બહેનો અમે તૈયાર થઈ ગયો લડવા. બહુ તાકાત આવી ગઈ અમારી માં. પોલીસ પણ ના અમે ફેરવા દઈએ અમારે કોઠીની અંદર. અમને કંઈ ભીખ ના લાગે ને લગાવી દે ગોળી તો એક જ ફેરા મળવું છે. બહુ તાકાત. ને હજુ ની ઘડીએ મને પોલીસની ના ધાક લાગે. હજુ ની ઘડીએ મને ના ધાક લાગે. હજુ હો મને એટલી હિંમત કઈ હોય તો હમણાં કોર્ટમાં અહીંયા અરીજામ પોલીસ સ્ટેશને મને ધાક ના લાગે. આપણે હું પોલીસનું બગાડ્યું? પોલીસને કહેવું હોય તે કાયદેસર એને કઈ લાગલો માર થોડો મારવાનો હોય. જે કેવું કરવું હોય તે કાયદેસર. આપણે કઈ ખૂન થોડું કર્યું તે આપણને લાગલો પોલીસ વાળો આવતો ડફરા મારે નહીં. આપણે બધો જે કહેવું હોય તે કાયદેસર કહેવું પડે. એટલે ધાક તો ના લાગે પોલીસ સામે. સનન મેટો આવી લે તે હો જમીન આપીએ એમ તાના અમારું કંઈ ના કર્યું. એટલે શું અમારું હજુ તમે આજ સુધી અમને કચ્છુની બળદ આપીએ, જમીન આપીએ એમ તઈ જ્યાં. એટલે પોલીસની ગાડી આવી. પોલીસની ગાડી આવી એટલે અમને ઘેરી લીધા. ઘેરી લીધા ને પછી નામા લખાઈ જ્યાં. પછી લોકો કોર્ટમાં આપી દીધા. એટલે અમારે આજ સુધી હજુ તારીખમાં જવાના. અંબાબેન, કપિલાબેન, પ્રભુભાઈ, કરશનભાઈ, મૂળજી કાકા, શાંતિલાલ ને મંગન કાકા, ચંપાબેન હજુ અમારે લડતમાં ચાલુ જ કોર્ટની અંદર. કેટલા વર્ષથી?
લગભગ 15 વર્ષ થયા અમારો કેસ ચાલે ત્યાં રાજપીપળા ક્યાં રાજપીપળા મોટી કોર્ટમાં. તો ત્યાં જવું પડે છે. હા જવું પડે તારીખે 15 વર્ષ થઈ જ ગયા પણ તે અરજી કરવા વાળો તે હાજર જ નથી રહેતા. આમે જઈને કેમ પટેલ કઈ એવું નામ હતું એવું પોલીસ વાળો જે કેસ કર્યો. શું કેસ કરેલો? આ લોકો હામાં આવીને આ એ કરે ધમાલ કરે એમ પણ અમે ધમાલ નતા કરતા. અમે ગીત ગાતા હતા, સૂત્રા પોકાતી હતા એટલે અમને એ કરી લીધા. કોઈ દિવસ તમને એવું લાગે કે આટલું લડ્યા પણ કાંઈ નિરાશા જેવું લાગે? ના આંદોલન કરવાથી નિરાશા ના આંદોલન કર્યાથી અમને બહુ તાકાત આવી ને હજુ જો આંદોલન કરીએ ને સરકાર જો હાલવા ઉભો રહે તો હજુ અમે તૈયાર જ લડવા. અમારા બચ્ચો સારું અમને બહુ તાકાત આવે લડવા માટે. આંદોલનથી શું ફાયદો થયો તમને? શું ફાયદો થાય એમ અમને આંદોલન કરીએ એટલે કંઈક પણ મળે એવું અમને લાગે. અમારે આ છોકરો ગ્રેજ્યુએટ થઈને ફરે. આ છોકરો છે ને અમે ભણાવ્યા અમારે કને કંઈ લાખ રૂપિયા મળે તે અમે ભટ્ટાને અમારા છોકરોને લગાડી દઈએ. એટલે આંદોલન કરીએ ને 6 ગામની અમારી જમીન ગયેલી કંઈક સરકાર અમારા છોકરોને કંઈ ધંધો મળે એવી તો તાકાત કરીએ ને સરકાર જો આપતા હોય તો અમને સારું એમ. છોકરા ભણેલા ફરતા વરા શું કામ કરે? ડેમ સાઈડ હમણાં બંધ કરી દીધા. ડેમ પૂરો થઈ ગયો. આંદોલનથી તમને તાકાત મળી એમ? હા હિંમત. હિંમત એટલે બહુ હિંમત. અમને કંઈ ડર ના લાગે. હું આવું પહેલાં તો બી જતે તા પોલીસ આવે પોલીસને દેખે અસલાપ એમ કે આપણને બીક લાગે. હવે ના બીક લાગે એમને. આપણે બધું જે કહેવું હોય તે આપણે પોલીસને બી કહી શકીએ. આપણે તો કાયદેસર બધા જો આપણે તો ખોટું કરેલું નથી. અહીંયા પોલીસ આવતા હોય પોલીસને બી કહીએ ખોટું તો કરેલું નથી ને અમે લાકડી પણ ના લગાવી શકે. લાકડી લગાવતા હોય તો કે રાખો. અમને તાકાત આવી આંદોલનથી બહુ તાકાત આવી. અહીંયા કોઈને માર પડેલો છે? કોઠીમાં કોઈને દંડા પડ્યા હોય, પોલીસે માર માર્યો હોય? પહેલાં વળી જેપી કંપનીએ કંચનકારાને તે કંચનકારાને એ હવે કોને ત્યાં એક્સિડન્ટ થયેલું. આ કેવડિયા એક્સિડન્ટ થયું એટલે આ કમરમાં બધું એ થઈ ગયું અમારા જ કોઠીના. પછી તેને વડોદરા લઈ જ ગયા. એટલે હા પ્રજા કેટલી હોય, કોઈએ ફત્તર મારી દીધો ગાડીની અંદર, કાચ ફૂટી જ જાય એમ. એટલે પછી એ લોકો બધા ડેમ સાઈડ ગાડી જતી રહી એટલે પછી કંચનકારો જતો તો ઓફિસે. એટલે એ લોકો તો મોય હરિયા ને એમ બધું જેપી કંપનીવાળા ભરી લાવ્યા. એટલે કેવડીઓમાં ઉતરી પડીને ઘૂસી જ જાય. એટલે એ લોકો તો બધા ભાગી જ જાય. બાર હાકો ભાંગી લાખેલ્યો, ભીટો તોડી લાખેલ્યો, મકાનોમાં બધું તોડી લાખેલું ને કંચનકારાનું આ બધું ફાડી લાખેલું, બધું માથું તોડી લાખેલું જેપી કંપનીએ. એ બધા ટરકો ભરાઈને આવેલા ને આપ ખાલી એટલે પછી ભાગી ગયેલા ને રેવા કૂદી પડેલા બધા ઢાકણા માર્યા. કેવડિયામાં કોઈ માણસ ના મળે, ભાગી ગયેલા. ત્યાં મોટી પાઇપો લઈને આવી ગયેલા. એટલે માથું ફોડી નાખેલું કંચનકારાનું બધું ફોડી. હમણાં હામટતો નથી તે ભાઈ, નોકરી કરે પણ હામટતો નથી ને ઉપરથી કેસ ચાલે, હાઈકોર્ટમાં કેસ ચાલે તેનો. છ ગામમાં મુખ્ય માણસ કોણ જેમણે બહુ કામ કર્યું હોય? 6 ગામમાં મુરજી કાકા, પછી વાગડિયા કપિલાબેન હોય, ગોળામાં અંબાબેન, કેવડિયામાં જસીબેન બીજા નંબર ને અહીંયા બલીબેનની વહેણ બધા અમે બધી બહેનો. એટલે મીટિંગ થાય મુરજી કાકાના ઘેર જઈએ. સાંજે મીટિંગ થાય એટલે સવારે આપણે આવ્યો પ્રોગ્રામ રાખવાનો મુરજી કાકાના ઘેર બધા 6 ગામના માણસો કહે. સવારે આપણે આ પ્રોગ્રામ સવારે આવ્યું કોલેરીમાં બંધ કરાવવાનું ગંદકીનું પાણી. આના મુરજી કાકા કહે
હમણાં બધા ઉસી આંગળીઓ હા હા હવારે કોઈ દેખાતું નહીં. હમણાં સાંજે કહે એટલા જ બંધ કરાવવું હોય ઓફિસે જવું હોય તો આપણે જવાનું તો પછી હમણાં બધા ઊંચી આંગળીઓ કરે, બધા ઊંચી આંગળીઓ કરે તો હવારે કચ્છું નહીં હમણે હા હા તો હવારે પાછા તમે જ નથી ટોળે વળતા, પાછી મીટિંગ ભરે તો પાછા કોણ ભરે પાછું? પાછા અમે બધા 6 ગામના ભદ્રાબેન પછી વિલુભાઈ, ઈશ્વરભાઈ ને રાજપીપળે સામિલભાઈ, એટલે એ બધા કાર્યકર્તા ટોળે વળીએ ને બધી પ્રજા અમે 6 ગામના ટોળે વળીએ તો પાછા સવારે કે આપણે આજે આવ્યું કામ કરવાનું સવારે કોલેરીમાં આવ્યું ઓફિસે જવાનું હે તે મુરજી કાકા કહે હમણાં બધા ઊંચી આંગળીઓ કરે, હમણાં કોઈ સવારે કોઈ દેખાતું નહીં. તો શેનું ગંદુ પાણી કોલોનીનું બંધ? કોલેરીનું બધું પાણી આવતું હતું બેન તે અમે તારે વેરે નદીની અંદર પાણી પીતે હતા. નદી છે અમારા બાજુમાં એટલે જે કોલેરીનું બધું ગંદકી પાણી આવતું હતું એ પાણી બધું અમારે બંધ કરવાનું. અમે એ ધોળ એસિડ વાળું પાણી આવે તો અમારા ઘણા પારા પણ મરી ગયેલા, ભેંસો મરી ગયેલો. એસિડ વાળું પાણી આવે ને એટલે પછી અમે પાણી પીતે હતા. હમણાં આ કૂવાનું પાણી અમે પીએ, પહેલાં તો ખારીનું નદીનું પાણી પીતે હતા. એટલે જે આ અમારી નદી આવે ને આ મોટો કોટીરો કેનકેરપુર પાણી વે એટલે તે પાણી અમારે પીવાનું. એટલે તે પાણી અમે બંધ કરાવ્યું. બંધ કરાવી ને પછી કોજેટવાળો જે કૂવા કર્યા, કૂવો મેં લઈને કેવી રીતે બંધ કરાયું? કેવી રીતે અમે તાકાત બતાવીએ ઓફિસમાં જઈને કે ગંદકીનું પાણી બંધ કરો, એસી એક્શન વેહન જઈએ તો અમારી તાકાત નહીં. અમે કે તમારી તાકાત કેમ નહીં? ગંદકીનું પાણી બંધ કરાવવાની તમારી તાકાત કે અમારી તાકાત? 80 ને એક્શનને કીધું તો પછી કીધું હા અમે કોટરે પાડી દઈએ પાણી. એમ કોટરે પાડ્યું બીજા કોટીરે પાણી એટલે અમારે ભેંસો નાના પાણા સરવા જાય ને પાણી પીવે એટલે જીના બચ્ચોના પેટ હુજી જાય એટલે પાણા મરી જાય. ત્યાંના પાછા અમે ઓફિસે જ જ્યાં એમ કે અમારા જીના બચ્ચા મરી જાય, ભેંસોના આટીરોમાં નુકસાન થાય એટલે પછી પાછા જ જાય. એટલે પછી આગળથી આવ્યા એટલે તેમને જાણ કર્યું. પછી તે લોકો આવ્યા એટલે ગંદકીના કૂવા કર્યા. એક સટુ કાકાના ખેતરમાં કર્યો, હામાં ફરસું કાળા મરી એમના ખેતરમાં એક કૂવો કર્યો, એક બાજુમાં પાછું ફિલ્ટર કર્યું તો એ ગંદકીનું પાણી બંધ થયું. નહીં તો અમે ગંદકીનું પાણી પીતી હતા તો પછી અમે કૂવા બંધ કરાવ્યો. 6 ગામવાળું એ ગંદકીનું પાણી નથી બંધ કરતા એમ કરીને પછી ગંદકીનું પાણી બંધ કરાયું એટલે કયો કૂવો? આ જે પાણી જાય ને કોલેરીમાં, આખી કોલેરીમાં અમારે કોઠીનો અહીંયા કૂવો છે એ પાણી એટલે અમે તો પછી 100 ગામના કૂવા ઉપર બેસી જ જા. પાણી ચાલુ કરવા વાળાને ચાલો ભાઈ બંધ કરો એટલે બંધ કરી દીધા. એસી એક્શન આવ્યા. અમે કીધું હા તમે પણ આવ્યું પાણી પીવો, તમે જાણે દરરોજ ડબ્બા બાંધો દવાવાળું પાણી પીવે તો પછી અમારો પણ આઈટમાં છે ને. અમોને કમ તમે ગંદકીનું પાણી આલો ને એટલા મચ્છરવાળું પાણી નદીમાં મચ્છર બેહે એટલે સાંઈ વળી જાય એવું પાણી અમે પીતી હતા. પછી એસી એક્શન આવ્યો ચાલુ કરો એમ એટલે અમે તો બધા કમર બાંધી દીધા. એસી એક્શન આવે એટલે કૂવામાં નાખી દેવાના. કેમ તમે ગંદકીનું પાણી નથી બંધ કરતા? પછી કલેક્ટર સાહેબ આવ્યા. કલેક્ટર સાહેબ આવ્યા એટલે કે ગંદકીનું પાણી બંધ કરીએ, બંધ કરાવીએ ને કૂવો ચાલુ કરવા. પછી કલેક્ટર સાહેબના હરુભરું પાણી ચાલુ થવા દીધું. અમે 6 ગામની બહેનો એ તાકાત રાખ્યું રાતનદારો. કઈ સાલની વાત છે? બહુ પુલિસ આવી ગયેલી અહીંયા માયના આખી કોસીમાં પુલિસ અમે નહીં નાઠા, અમે ના નાહીએ એમ કીધેલું. અમે નહીં નાઠા ઘેરી લીધેલા આમ કોટીરાની અંદર બધા હામાં પુલિસ રહી ગયેલા. પછી સાહેબ આવી લઈ લે ચાલુ કરેલું પાણી.